હાય, હું છું ગાંધી. મિત્રો, સેટ થિયરીના આ વિડીયોની અંદર આપણે જોવાનો છે વેન ડાયાગ્રામ. વેન ડાયાગ્રામ એને વેન યુલર ડાયાગ્રામ પણ કહેવાય. નામ સાંભળેલું છે ને? હા મિત્રો, તમે ઓલરેડી ભણી ચૂક્યા છો વેન ડાયાગ્રામ. આવડતો હશે પણ કદાચ ભૂલી ગયા હશો તો યાદ કરવો પડશે, કેમ કે આગળ કામમાં લાગે છે. તો યાદ કરીએ મિત્રો, વેન યુલર ઓર વેન ડાયાગ્રામ. અચ્છા, હવે આ વેન ડાયાગ્રામ સમજવા માટે આપણે સેટના અમુક ઓપરેશન્સનો યુઝ કરીશું. કયા ઓપરેશન્સ છે મિત્રો? ફર્સ્ટ ઓપરેશન થી સ્ટાર્ટ કરીએ. ફર્સ્ટ ઓપરેશન છે યુનિયન ઓફ ટુ સેટ્સ. યુનિયન ઓફ અ સેટ, એનો મતલબ ઇટ ઇઝ અ સેટ ઓફ ઓલ ધોઝ એલિમેન્ટ્સ which are either present in A or B or both. A માં હોય અથવા B માં હોય અથવા બંનેમાં હોય એવા એલિમેન્ટ્સ નો સેટ, જેને કહેવાય A યુનિયન B યુનિયન સેટ, જેને મેથેમેટિકલી આવી રીતના લખાય A યુનિયન B which is equal to set of X. બોલાય આવી રીતના, જુઓ, set of X such that X belongs to A or X belongs to B. મતલબ કે A માં હોય અથવા B માં હોય અથવા બંનેમાં હોય. તો બંનેમાં હોય તો એ અથવા બીમાં આવી જ ગયા ને, રાઈટ? એટલે મેથેમેટિકલી ઇટ ઇઝ અ સેટ ઓફ X such that X belongs to A, X belongs to B. હવે આને મારે વેન ડાયાગ્રામના ફોર્મમાં રિપ્રેઝન્ટ કરવો હોય તો જો આ વેન ડાયાગ્રામ છે. આ વેન ડાયાગ્રામની અંદર એક આખો આ જે છે રેક્ટેંગલ એ યુનિવર્સલ સેટ છે, અને યુનિવર્સલ સેટ્સની અંદર બે સેટ છે A અને B. એની અંદર અમુક એલિમેન્ટ્સ હશે, B ની અંદર હશે, મને નથી ખબર કયા એલિમેન્ટ્સ છે, પણ છે. અને મારે A યુનિયન B ને કરવો છે તો અચ્છા, હવે આની અંદર છે ને આપણે હાઇલાઇટ કરવું પડે. આ બે સેટ તો આવી ગયા, પણ A યુનિયન B વાળો કયો પાર્ટ છે તો હું તમને બતાવી દઉં મિત્રો. A ની અંદર પણ હોય અથવા તો B ની અંદર પણ અથવા તો બંનેની અંદર હોય, તો આવું કરી શકાય ને? યસ, આપણે હાઇલાઇટ કરી શકીએ ને. જોઈ લો, આ બધા જ એલિમેન્ટ્સ આઈધર A ની અંદર છે ઓર B ની અંદર છે ઓર બંનેની અંદર છે. આ સેટ A છે, આ સેટ A છે, આ સેટ B છે, અને આ જે પોર્શન છે ને નાનો વચ્ચેનો એની અંદર એવા એલિમેન્ટ્સ હશે કે જે A માં પણ છે અને જે B માં પણ છે. તો આ બધો A અને B નો બધો પોર્શન આપણે લઈ લઈએ તો બની જાય A યુનિયન B. આ થઈ ગયું વેન ડાયાગ્રામ રિપ્રેઝન્ટેશન ઓફ A યુનિયન B. આપણે અમુક નાના એવા એક્ઝામ્પલ થી સમજીએ તો, ફોર એક્ઝામ્પલ A ઇઝ ઇક્વલ ટુ 1 2 3 છે, B ઇઝ ઇક્વલ ટુ XYZ છે, અને તમને એમ કે A યુનિયન B ફાઇન્ડ આઉટ કરો. ઈઝી. બધા જ એલિમેન્ટ્સ લઈ લેવાના જે A અને B માં હોય તો શું થશે? 1 2 3 X Y Z આવી ગયા, બધા આવી ગયા. A છે 0 1 2 3 4, B છે 2 4 6 8, તો બધા એલિમેન્ટ લઈ લેવાના. જો આના 0 લીધો, 1 લીધો, પછી 2 બંનેમાં છે લેવો જ પડે, 3 લીધો, પછી 4 બંનેમાં છે લઈ જ લેવાનો, પછી જુઓ અહીંયા 6 છે તો એ પણ લેવાનો, 8 છે તો એ પણ લેવાનો, બધા જ એલિમેન્ટ્સ લઈ લેવાના, અને થઈ ગયો A યુનિયન B. અચ્છા, આ થર્ડ જોજો, આ ખાસ સમજો. A છે 1 2 3 4, B છે 2 3, તો A યુનિયન B શું થશે? હા યસ, 1 2 3 4. આ નહીં જોવાનો? અરે આવી તો ગયા 2 અને 3 આની અંદર આવી તો ગયા. અચ્છા મિત્રો, મને એ ખબર પડી ગઈ કે આ જે B સેટ છે ને એ A નો સબસેટ છે ને. જો B ના બધા જ એલિમેન્ટ એમાં છે. when B is a subset of A, then we can say A યુનિયન B ની જે વેલ્યુ છે ને એ A જેટલી જ આવે. હા, તમે કોઈ પણ એક્ઝામ્પલ લઈ લો મિત્રો, કોઈ પણ એક્ઝામ્પલ તમે લઈ લો, એની અંદર જો B એ A નો સબસેટ હશે, B એ A નો સબસેટ હશે, તો A યુનિયન B ની વેલ્યુ A જેટલી જ આવશે. અરે તો આને તમારે યાદ રાખવું પડશે. આ તમારી નોટ થઈ ગઈ મિત્રો. આ અમુક છે ને રિઝલ્ટ that we have to remember for future purposes. So if B is a subset of A, then A union B is equal to A. This is the next operation છે, that is intersection of two sets. Intersection A intersection B. અચ્છા, intersection એટલે શું? તો intersection is a set of all elements which are present in A as well as in B. બંનેમાં હોવા જોઈએ, A માં પણ B માં પણ, બંનેમાં જે કોમન એલિમેન્ટ્સ હોય એને જ કહેવાય intersection of two sets. એટલે A intersection B is equal to a set of X such that X belongs to A and પેલામાં OR હતું, આમાં and X belongs to B. A અને B બે સેટ છે. વેન ડાયાગ્રામ થી એને રિપ્રેઝન્ટ કરીએ તો A અને B બંનેમાં હોવા જોઈએ. બંનેમાં હોય એવો કયો રિજિયન છે? આટલો રિજિયન. આ રહ્યો યસ આટલો રિજિયન ને કહેવાય A ઇન્ટરસેક્શન B.
અચ્છા એના અમુક આપણે એક્ઝામ્પલ્સ લઈએ તો એના એ જ એક્ઝામ્પલ લઈએ. ફોર એક્ઝામ્પલ a = 1 2 3 b = x y z. તો આમાં કઈ કોમન એલિમેન્ટ્સ દેખાય તમને a અને b ના? કોઈ નથી તો ઇન્ટરસેક્શન b શું થાય? નલ સેટ કહેવાય ને ફાઈ કહેવાય ને. હા, કોઈ એલિમેન્ટ કોમન નથી, મતલબ કે ધ સેટ બિલોંગ્સ નો એલિમેન્ટ્સ, રાઈટ? કોઈ જ એલિમેન્ટ નથી. a ની વેલ્યુ 0 1 2 3 4, b ની વેલ્યુ 2 4 6 8. બોલો કોમન એલિમેન્ટ. કોમન છે ને 2, કોમન છે ને 4, તો એ ઇન્ટરસેક્શન b થશે 2 4. અચ્છા આમાં 1 2 3 4 2 3 કોમન છે 2 3. યસ, સેમ વસ્તુ મિત્રો. b is a subset of a, then અચ્છા તો a ઇન્ટરસેક્શન b શું થાય? a ઇન્ટરસેક્શન b જોઈ લો, b જ થાય ઓલવેઝ. જો b એ a નો સબસેટ હોય તો a ઇન્ટરસેક્શન b થાય b. પેલામાં a યુનિયન b થાય a, આમાં a ઇન્ટરસેક્શન b થાય b. ઓલવેઝ મિત્રો, ઓલવેઝ રિમેમ્બર. સો આ પણ એક નોટ છે that we have to remember as a concept. b સબસેટ a હોય તો a ઇન્ટરસેક્શન b થઈ જાય, સેટ b. નેક્સ્ટ છે મિત્રો ડિસજોઇન્ટ સેટ્સ. નેમ itself says કે ડિસજોઇન્ટ છે, જોઇન્ટ નથી, કઈ કોમન નથી એમનામાં. સો ડિસજોઇન્ટ સેટ્સ જો બંને અલગ, આનો રસ્તો અલગ, એટલે આનું ઇન્ટરસેક્શન શું થાય? ફાઈ. નલ સેટ એટલે ડિસજોઇન્ટ સેટ્સ હોય ને તો ઓલવેઝ a અને b નું ઇન્ટરસેક્શન ઓલવેઝ ફાઈ જ થાય. જો a છે 1 2 3, b છે x y z, શું થાય ઇન્ટરસેક્શન? ફાઈ. a છે abc, b છે d e f, શું થાય ઇન્ટરસેક્શન? ફાઈ. તો એને કહેવાય મિત્રો ડિસજોઇન્ટ સેટ્સ. નેક્સ્ટ ઓપરેશન છે મિત્રો ડિફરન્સ ઓફ ટુ સેટ્સ. ડિફરન્સ, માની લો કે a અને b બે સેટ છે અને એનો મારે ડિફરન્સ ફાઇન્ડ આઉટ કરવો છે તો a - b પણ આવે અને b - a પણ આવે. તો a - b is a set of x such that x belongs to a, x does not belong to b. મતલબ એવો સેટ બનાવો કે જેની અંદર a ના એલિમેન્ટ્સ હોય, b ના ના હોય. a ના એલિમેન્ટ્સ હોય, b ના ના હોય, b નો એક પણ એલિમેન્ટ ના હોય એવો હોવો જોઈએ a - b ની અંદર. અને આની અંદર a નો એક પણ એલિમેન્ટ ના હોવો જોઈએ, b ના એલિમેન્ટ્સ હોવા જોઈએ. b - a is equal to x such that x does not belong to a, x belongs to b. હું તમને સમજાવું મિત્રો, વેન ડાયાગ્રામ થી પણ સમજાવું ને એક્ઝામ્પલ થી પણ સમજાવું. સમજો, આ તમારા a અને b બે સેટ છે, રાઈટ? હવે હું x belongs to a લઉં, એનો મતલબ કે આખો a સેટ થઈ ગયો, પણ b ના એલિમેન્ટ નથી લેવાના. તો આ જે પોર્શન છે, જે કોમન પોર્શન એ ના હોવો જોઈએ ને, કેમ કે એની અંદર તો b આવે છે. મતલબ ખાલી આટલું. જો a ના એલિમેન્ટ્સ લો અને એની અંદરથી b ના એલિમેન્ટને કાઢી નાખો એટલે થઈ જાય a - b. આ નહીં લેવાનો. સિમિલરલી b - a હોય તો b ના એલિમેન્ટ્સ લો પણ એમાંથી a ને કાઢી નાખો એટલે આ અગેન કોમન પોર્શન નીકળી જશે, રાઈટ? ઓકે, આઈ હોપ યુ આર ગેટિંગ. જો આટલો મેં કોમન પોર્શન નથી લીધો, એ b નો પાર્ટ છે તો પણ નથી લીધો. કેમ કે a નો પાર્ટ નથી લેવાનો એટલા માટે. આપણે એક્ઝામ્પલ થી સમજીએ. સપોઝ કરો કે a છે 1 2 3 4 અને b છે 4 5 6 7, તો a - b શું આવશે? તો a ના બધા એલિમેન્ટ લો, એમાંથી b ના એલિમેન્ટને કાઢી નાખો. b માં છે 4, આમાં પણ છે 4, કાઢી નાખો એટલે a - b થાય 1 2 અને 3 ખાલી, બસ લાઈક ધીસ. b - a કરવું હોય તો 4 5 6 7 એમાંથી આમાં જે એલિમેન્ટ હોય કાઢી નાખો. કયો છે? 4 છે, કાઢી નાખો એને એટલે ખાલી આવશે 5 6 7. કેમ કાઢી નાખ્યો? કેમ કે 4 4 બંનેમાં કોમન હતું એટલે આમાં પણ નહીં આવે, આમાં પણ નહીં આવે, રાઈટ? ઓકે, આપણે a - b ને રિપ્રેઝન્ટ કરીએ છીએ આવી રીતના. સમજો મિત્રો, આ કોન્સેપ્ટ ખાસ સમજવા જેવો છે. a - b છે, ઓકે. b - a ને રિપ્રેઝન્ટ કરીએ છીએ આ રીતના. બાકી શું રહ્યું? આટલો કોમન પોર્શન આપણે શું કહીએ છીએ? a ઇન્ટરસેક્શન b કહીએ છીએ ને. a ઇન્ટરસેક્શન, આ કોમન પોર્શન ને ઇન્ટરસેક્શન. અચ્છા, તો a - b, b - a અને a ઇન્ટરસેક્શન b, આ ત્રણેયને આપણે ભેગું કરીએ તો શું બની જાય?
A યુનિયન B બની જાય, હે ને? આ ત્રણેયને મતલબ કે A માઇનસ B, B માઇનસ A અને A ઇન્ટરસેક્શન B ત્રણેયને આપણે કમ્બાઈન કરીએ તો મળી જાય છે આપણને A યુનિયન B. તો A યુનિયન B ઇઝ ઇક્વલ ટુ A માઇનસ B યુનિયન આમાં યુનિયન કરવાનું, કોમ્બિનેશન કરવાનું છે એટલે મતલબ યુનિયન કરવાનું, યુનિયન A ઇન્ટરસેક્શન B યુનિયન B માઇનસ A. હા, આ ત્રણ ના યુનિયન કરીએ એટલે આપણને ફાઇનલ A યુનિયન B મળી જાય. આ પણ મિત્રો એક રિઝલ્ટ છે. A યુનિયન B ઇઝ ઇક્વલ ટુ A માઇનસ B યુનિયન A ઇન્ટરસેક્શન B યુનિયન B માઇનસ A. મિત્રો આપણે ડિફરન્સ ઓફ ટુ સેટ્સ તો જોયું. હવે સિમેટ્રિક ડિફરન્સ ઓફ ટુ સેટ્સ એટલે શું? ડિફરન્સ A માઇનસ B હતો, B માઇનસ A હતો, એ બંનેનો યુનિયન કરી નાખો એટલે મળી જાય સિમેટ્રિક ડિફરન્સ ઓફ ટુ સેટ્સ. જો સમજાવું. આ A છે, આ B છે. હવે તમે A માઇનસ B શું કરતા હતા? આવું કરતા હતા. યસ. B માઇનસ A શું કરતા હતા? આવું કરતા હતા. હા, યસ. તો પછી આને જ કહેવાય સિમેટ્રિક ડિફરન્સ ઓફ ટુ સેટ્સ. યસ. એટલે એને રિપ્રેઝન્ટ કિતના કરે ખબર છે? એને બોલાય કેવી રીતના? A રિંગ સમ B. હા, રિંગ સમ, રિંગ સર્કલ હોય રિંગ અને સમ એટલે પ્લસ, તો એનો સિમ્બોલ આવો થાય A રિંગ સમ B. A રિંગ સમ B ઇઝ ઇક્વલ ટુ શું થાય? હા, A માઇનસ B યુનિયન B માઇનસ A. મતલબ કે બંને ડિફરન્સ નું તમે યુનિયન કરી નાખો એટલે તમને મળી જાય સિમેટ્રિક ડિફરન્સ ઓફ ટુ સેટ્સ. અચ્છા, આને મારે બીજી રીતે લખવું હોય તો કેવી રીતે લખાય? બીજી રીતે, અચ્છા, આ આખું મતલબ A અને B બધું જ આવી જાય તો એને કહેવાય A યુનિયન B. કહેવાય પણ એમાંથી આટલો પોર્શન નથી. કયો પોર્શન છે? આ A ઇન્ટરસેક્શન B. એટલે એમાંથી A ઇન્ટરસેક્શન B ને તમે સબટ્રેક્ટ કરી નાખો તો પણ તમને સેમ જ રિઝલ્ટ મળે. મિત્રો જુઓ, A યુનિયન B માંથી A ઇન્ટરસેક્શન B ને સબટ્રેક્ટ કરી નાખો તો પણ તમને સેમ જ રિઝલ્ટ મળે, જેને કહેવાય A રિંગ સમ B, જેને કહેવાય સિમેટ્રિક ડિફરન્સ. એટલે આ રીતના પણ એને રિપ્રેઝન્ટ કરાય, આ રીતના પણ રિપ્રેઝન્ટ કરાય. A માઇનસ B યુનિયન B માઇનસ A અથવા તો A યુનિયન B માઇનસ A ઇન્ટરસેક્શન B. અને મિત્રો લાસ્ટ ઓપરેશન છે કોમ્પ્લિમેન્ટ ઓફ અ સેટ. બહુ ઈઝી. મતલબ કે જે યુનિવર્સલ સેટ છે એમાંથી જેનો કોમ્પ્લિમેન્ટ ફાઇન્ડ આઉટ કરવો હોય એને સબટ્રેક્ટ કરી નાખો, એનો ડિફરન્સ લઈ લો. યુનિવર્સલ સેટ માઇનસ સેટ A એટલે એને રિપ્રેઝન્ટ કરાય A ડેશ થી. તમારે મેથેમેટિકલી લખવું હોય તો is a set of x where x belongs to universal set, x does not belong to A. યુનિવર્સલ સેટમાં હોવો જ જોઈએ અને એની અંદર એ એલિમેન્ટ ના હોય એવા બધા જ એલિમેન્ટ્સનો સેટ એને કહેવાય કોમ્પ્લિમેન્ટ ઓફ અ સેટ. અચ્છા, હવે બાય ડિફોલ્ટ છે ને કોઈ પણ જે એલિમેન્ટ છે યુનિવર્સલ સેટની અંદર તો હોવાનો જ છે. યુનિવર્સલ સેટની અંદર બધા એલિમેન્ટ પ્રેઝન્ટ જ હોય એટલે આ ના લખો ને એક ટાઈમે તોય ચાલે. ખાલી એને આ રીતના રિપ્રેઝન્ટ કરાય કે A dash is a set of x where x does not belong to A. એટલે આ આખો યુનિવર્સલ સેટ, એની અંદર આ તમારો A સેટ છે તો A સિવાયના બધા જ એલિમેન્ટ્સ કવર થઈ જાય તો એને કહેવાય A dash. યસ, A સિવાયના બધા જ એલિમેન્ટ્સ કવર થઈ રહેવા જોઈએ યુનિવર્સલ સેટના. તો A dash કોમ્પ્લિમેન્ટ ઓફ અ સેટ. મિત્રો એ રિંગસમ B હોય કે એ ડેલ્ટા B પૂછે, બંને વસ્તુ સેમ જ છે. જુઓ, સિમ્બોલ આવો પણ થાય ડેલ્ટા, ટ્રાયંગલ જેવો સિમ્બોલ. એટલે તમને રિંગસમ કે ડેલ્ટા કે બંનેના ઓપરેશન, બંનેના વેન ડાયાગ્રામ સેમ જ છે. મિત્રો આ હતા સેટના બેઝિક ઓપરેશન્સ અને એને આપણે વેન ડાયાગ્રામથી રિપ્રેઝન્ટ કર્યા. આઈ હોપ તમને ખબર પડી હશે. સો આ જ વેન ડાયાગ્રામનો યુઝ કરીને બીજા અલગ ઓપરેશન્સ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. કેવી રીતના આપણે અલગ વસ્તુને વેન ડાયાગ્રામથી રિપ્રેઝન્ટ કરી શકીએ છીએ એ આપણે જોઈશું. સેટની અલગ પ્રોપર્ટીઝ જોઈશું ને એને વેન ડાયાગ્રામથી વેરીફાઈ કરીશું. સો આ વિડીયોની અંદર મિત્રો આટલું જ રાખીએ છીએ. આઈ હોપ તમારા કોન્સેપ્ટ ક્લિયર થાય જ છે. તમને આપણા વિડીયોઝ ગમતા હોય તો મિત્રો મેક્સિમમ લોકો સુધી શેર કરો ને આપણા વિડીયોઝને. મેક્સિમમ લોકો સુધી આપણી YouTube ચેનલને શેર કરો. તમે સબસ્ક્રાઇબ ના કરી તો ખાસ કરી જ લો. નિર્માણ એકેડેમીના નામથી છે, અત્યારે જ કરી લેજો મિત્રો. અને એના વિડીયોઝને લાઈક કરવાનું, એને શેર કરવાનું ના ભૂલતા. એની ઉપર તમારા રિવ્યુઝ, તમારા સજેશન્સ ખાસ કોમેન્ટ કરજો. પ્લસ નિર્માણ એકેડેમી નામથી જ એક એપ્લિકેશન છે, પ્લે સ્ટોર ઉપર અવેલેબલ જ છે.
તો એને પણ ડાઉનલોડ કરી લો. એની અંદર પણ ઘણા બધા કોર્સિસ છે, ઘણા બધા ફીચર્સ છે, તમે પણ યુઝ કરો, તમારા ફ્રેન્ડ્સ જોડે પણ શેર કરો, એટલે એ લોકો પણ મિત્રો યુઝ કરી શકે. પ્લસ ફેસબુક પેજ છે, ઇન્સ્ટાગ્રામ પેજ છે, નિર્માણ એકેડેમીના નામથી છે, અને ખાસ લાઈક અને ફોલો કરી લેજો, એટલે આપણી ઘણી બધી ઇમ્પોર્ટન્ટ અપડેટ્સ તમને મળતી રહે. સો કીપ લર્નિંગ, કીપ શેરિંગ, એન્ડ થેન્ક યુ.